How are you, student? કેમ છો? મજામાં? Today start MCQ of chapter number 2, inverse trigonometric function. Ready? For Gujket examination. MCQ number 83. Ready? All the MCQs are Gujarat board examination. Ready? MCQ from the HSC Gujarat board examination and Gujket examination. First MCQ, cosec, tan inverse cos, cot inverse sec, sin inverse a. રેડી? આપણે MCQ સ્ટાર્ટ કરીએ એના પહેલાં તમારે શું કરવાનું છે, જે ફોર્મ્યુલાસ છે બધી થિયરી ફોર્મ્યુલા ચેપ્ટર નંબર 2. રેડી? કોઈ પણ ચેપ્ટરના તમે MCQ સ્ટાર્ટ કરો એટલે એની ફોર્મ્યુલા થિયરી આ બધું પહેલાં એકવાર રિવાઇઝ કરી લેવાનું, પછી જ MCQ સ્ટાર્ટ કરવાના. ઓકે? અને તમને હવેથી આ વિડીયો લેક્ચર્સ છે, આ સ્ક્રીન રેકોર્ડિંગ છે તમને મળતા રહેશે. એટલે તમારે પહેલાં શું કરવાનું છે તો કે આ નોટિફિકેશન છે તમને મળશે એવરીડે. એટલા માટે તમારે આ જે ચેનલ છે યુટ્યુબ ચેનલ, રેડી, યુટ્યુબ ચેનલનું નેમ છે વિરલ વડગામા. રેડી? આ ચેનલને તમારે શું કરવાની છે, સબસ્ક્રાઈબ કરી નાખવાની છે અને બાજુમાં જે બેલ બટન છે દબાવી દેશો એટલે તમને શું મળી જશે, અપ ટુ ડેટ જે વિડીયો લેક્ચર્સ મૂકાશે ડેઇલી, રેડી, એ રીતે તમને લિંક છે ડાયરેક્ટલી તમને નોટિફિકેશન મળી જશે એટલે તમે જે વિડીયો લેક્ચર્સ છે જોઈ શકશો. રેડી? અને બીજા લોકોને શેર પણ કરજો કે જેથી કરીને એને પણ આ છે એનો બેનિફિટ્સ મળે. રેડી? ઓકે, ચલો અહીંયા કોસેક, ટેન ઇનવર્સ કોસ, કોટ ઇનવર્સ સેક, સાઇન ઇનવર્સ એ. રેડી? આ ટાઈપનું છે. હવે અહીંયા શું છે, સાઇન ઇનવર્સ, અહીંયા સેક છે ને એટલે અહીંયા સાઇન ઇનવર્સમાં કન્વર્ટ કરવું, સેક ઇનવર્સમાં કન્વર્ટ કરવું પડશે. સેક ઇનવર્સમાં કન્વર્ટ કરો ને તો સેક ઇનવર્સ કેન્સલ થાય. રેડી? અધરવાઇઝ કેન્સલ ના થાય. એટલે અહીંયા ટ્રાયંગલ બનાવવાનું. મેં તમને ઇન્ટર રિલેશન બિટવીન ઇન્વર્સ ટ્રિગોનોમેટ્રિક ફંક્શન. રેડી? એટલે સાઇનનો મિનિંગ શું થાય તો કે ઓપોઝિટ સાઇડ અપોન હાઇપોટેનિયસ એ અપોન 1 થશે. સપોઝ હિયર થીટા, opposite side a and hypotenuse 1. So adjacent side the hypotenuse square એટલે 1 square minus a square એનું સ્ક્વેર રૂટ લેશો એટલે તમને એડજેસન્ટ સાઇડ છે તમને ફાઇન્ડ આઉટ થઈ જશે. રેડી? ઓકે, આ ટ્રાયંગલ બની ગયું ફ્રોમ ધી સાઇન ઇનવર્સ. તો સેક ઇનવર્સનું મિનિંગ શું થાય, હાઇપોટેનિયસ અપોન એડજેસન્ટ સાઇડ એટલે 1 upon √1 minus a square. એટલે 1 upon √1 minus a square is called sec inverse. Ready? Okay. Sec inverse cancel. Then 1 upon √a square એ ડાયરેક્ટલી ક્યાં કનેક્ટેડ થઈ જશે, cos inverse x સાથે. રેડી? એટલે cot inverse 1 upon √1 minus a square. હવે અહીં cos છે, અહીંયા cot inverse છે એટલે cos inverse બનાવવા પડશે. એટલે એના માટે અહીંયા શું કરવું પડશે, cot inverse એટલે શું થાય, opposite side upon adjacent side upon opposite side. એટલે adjacent side 1 એટલે અહીંયા ટ્રાયંગલમાં 1 adjacent side, અહીંયા થીટા. ઓપોઝિટ સાઇડ √1 minus a square. હાઇપોટેનિયસ જોઈએ તો આ બેનો શું કરવાનો, સ્ક્વેર કરીને એડિશન કરવાનો. એટલે 1 minus a square એનો સ્ક્વેર કરશો એટલે +1 એટલે 2 minus a square થઈ જશે. રેડી? એટલે √2 minus a square. cos મીન્સ હાઇપોટેનિયસ cos ઇનવર્સ છે એટલે શું થાય, √2 minus a square એટલે cos ઇનવર્સ. એટલે cos ઇનવર્સ એટલે શું થાય, એડજેસન્ટ સાઇડ અપોન હાઇપોટેનિયસ એટલે 1 upon √2 minus a square. cos ઇનવર્સ કેન્સલ. રાઈટ? આ બધું ક્યાં એપ્લાય થઈ જશે, ડાયરેક્ટલી ટેન ઇનવર્સમાં. એટલે ટેન ઇનવર્સ 1 upon સમથિંગ ઇઝ ઇક્વલ ટુ ઓપોઝિટ સાઇડ અપોન એડજેસન્ટ સાઇડ. એટલે હાઇપોટેનિયસ ફાઇન્ડ કરવું હોય તો આ બેનો સ્ક્વેર કરીને સમ કરવાનો એટલે 2 જેમ 1 માંથી 2 2 માંથી અહીંયા 3 થઈ જશે, 3 minus a square. રેડી? ઓકે, 3 minus a square. એટલે અહીંયા કોસેક છે એટલે અહીંયા કોસેક ઇનવર્સ બનાવવાનું. કોસેક ઇનવર્સ મીન્સ હાઇપોટેનિયસ અપોન ઓપોઝિટ સાઇડ એટલે √3 minus a square upon 1. કોસેક કેન્સલ્ડ, √3 minus a square આ આન્સર આવી જશે. રેડી? ચલો નેક્સ્ટ. ધ વેલ્યુ ઓફ સેક ઇનવર્સ -2/√3. ઓકે, માઇનસ છે એટલે પહેલાં માઇનસ બાર લેશો એટલે સેક ઇનવર્સ, કોસ ઇનવર્સ, કોટ ઇનવર્સ, આમાં બધામાં શું થશે, પાઈ માઇનસ થશે.
ડાયરેક્ટલી માઇનસ નહીં આવે. અને સેકની કિંમત 2/√3 π/6 π - π/6 5 π/6. ઓકે, એકદમ ઇઝી છે. હવે એડિશન છે ઓનલી ટેન ઇન્વર્સમાં જ પોસિબલ છે આપણી પાસે ફોર્મ્યુલા. એટલે કોટ ઇન્વર્સ છે એને કેમાં કન્વર્ટ કરવા પડશે? ટેન ઇન્વર્સમાં. એટલે કોટ ઇન્વર્સની વેલ્યુ છે એની રેસિપ્રોકલ કરી નાખશો, 1/2 ને 2 કરી નાખો એટલે કોટ ઇન્વર્સમાંથી ટેન ઇન્વર્સ થઈ જશે. આ 1/3 છે એમાંથી 3 થઈ જશે અને કોટ ઇન્વર્સમાંથી ટેન ઇન્વર્સમાં કન્વર્ટ થઈ જશે. એટલે ટેન ઇન્વર્સ 2 + ટેન ઇન્વર્સ 3. એટલે પહેલાં આ બેનું મલ્ટિપ્લિકેશન કરવું પડે, x × y. અહીંયા 2 × 3 6 > 1 છે. ગ્રેટર ધેન 1 આવે એટલે પાઈ એડ કરવા પડે ફોર્મ્યુલા. આ એક્સ્ટ્રા ફોર્મ્યુલા છે, ટેક્સ્ટબુકમાં નથી, તમને ખબર છે બધાને. રેડી? અને એ ફોર્મ્યુલાનો આપણે અહીંયા યુઝ કરવાનો થશે. પાઈ પ્લસ ટેન ઇન્વર્સ x + y અંડર 1/1 - x × y. એટલે 2 + 3/1 - 2 × 3. રેડી? એટલે 2 + 3 5 6 1 - 6 એટલે -5 5 5 કટ -1 એ -1 અહીં બહાર આવશે એટલે -π/4 આવશે. π - π/4 3 π/4. રેડી? ચલો નેક્સ્ટ. If 0 less than x less than 1, x belongs to 0 to 1. If tan inverse 1 - x, tan inverse x and tan inverse 1 plus x are in AP arithmetic progression, then find the value of x square plus y square. Okay. Arithmetic progression. If ABC are in AP, then 2b is equal to a plus c. A ને C નું એડિશન કરશો એ 2b થઈ જશે. રેડી? ABC are in AP arithmetic progression, then middle term is double is equal to the sum of first and third term. ઓકે, આ ટાઈપનું થશે. એટલે એ ફોર્મ્યુલાનો યુઝ કરવાનો થશે. ચલો અહીંયા tan inverse 1 - x, tan inverse x and tan inverse 1 plus x are in AP. This is A, B, C. તો 2b એટલે મલ્ટીપ્લાય બાય 2 એટલે મિડલ ટર્મ છે મલ્ટીપ્લાય બાય 2 એટલે 2 tan inverse x is equal to a plus c. tan inverse 1 - x plus tan inverse 1 plus x. અહીં એડિશન ઓફ 2 tan inverse એટલે 1 plus x/1 - xy. એટલે x કટ થઈ જશે, અહીંયા આવશે 1 + 1 2. આનું મલ્ટિપ્લિકેશન કરશો એટલે 1 - x² એટલે 1 - 1 - x². a - b a + b. આ 1 પ્લસ x² માઇનસ પ્લસ 1 1 કટ x². અહીંયા 2 tan inverse x ની ફોર્મ્યુલા tan inverse વાળી x અહીંયા આમાંય થાય tan inverse x plus tan inverse x. ઘણા લોકો આમાંય કરે tan inverse x plus સેમ ટુ સેમ. આ સાઈડ જે ફોર્મ્યુલા યુઝ કરી આ સાઈડ 2 ટાઈમ tan inverse x છે. x plus x/1 - x into x એટલે 2x/1 - x² થઈ જશે. રેડી? ઓકે, બોથ સાઈડથી tan inverse કટ થઈ જશે. રેડી? ઓકે, tan inverse કટ એટલે 2x અહીં tan inverse કટ 2x/1 - x² is equal to 2/x². બોથ સાઈડ 2 2 કટ અહીંયા આવશે 1. x² અહીં મલ્ટીપ્લાય થશે એટલે x into x² x³. 1 - x² into 1 એટલે 1 - x². x² આ સાઈડ આવશે એટલે x³ plus x² is equal to 1 થઈ જશે. રેડી? એકદમ ઇઝી સમ છે, પણ એરિથમેટિક પ્રોગ્રેશન છે થિયરી તમને આવડતી હોય તો. ઓકે, sin inverse x plus sin inverse y is equal to 2π/3. એટલે એડિશન ઓફ 2 sin inverse is 2π/3. then એડિશન ઓફ cos inverse x plus cos inverse y. એટલે sin inverse છે ને cos inverseમાં કન્વર્ટ કરી નાખવાના. એટલે sin inverseમાંથી cos inverseમાં જવું હોય તો ઇઝી છે. એક ટ્રાયંગલવાળી મેથડ છે પણ એ નહીં, સેમ ટુ સેમ થીટા એઝ ઇટ ઇઝ રહેશે. સોરી, સિંગલ વેલ્યુ છે x પણ ખાલી ફંક્શન ચેન્જ થવું જોઈએ. એટલે શું કરવાનું? π/2 માઇનસ cos inverse. આ ફોર્મ્યુલા છે ને, sin inverse x plus cos inverse x. sin inverse x plus cos inverse x is equal to π/2. sin inverse x છે એમાંથી cos inverseમાં જવું હોય તો cos inverse આ સાઈડ આવશે, અહીં માઇનસ cos inverse x થઈ જશે. એટલે π/2 માઇનસ cos inverse x. રેડી? π/2 માઇનસ cos inverse x. અહીંયા પણ π/2 માઇનસ cos inverse y. રેડી? એટલે cos inverse x cos inverse y ઓલી સાઈડ જશે એટલે એ પ્લસ થઈ જશે. આ સાઈડ π/2 એટલે π અને 2π/3 આ સાઈડ આવશે એટલે માઇનસ થશે. એટલે 3π - 2π એટલે π/3. cos inverse x plus cos inverse y is equal to π/3 આન્સર આવશે. રેડી? એટલે sin inverseમાંથી cos inverseમાં કન્વર્ટ થઈ ગયા. ઓકે, હવે લે cos π/3 માઇનસ sin inverse minus √3/2. ઓકે,
ચલો અહીંયા π/3 છે અને સાઇન ઇન્વર્સ છે ને એમાં √3/2 ટેબલ વેલ્યુ છે, પણ માઇનસ છે એ -12 આવશે એટલે અહીંયા માઇનસ માઇનસ અહીં થઈ જશે પ્લસ. સાઇન ઇન્વર્સ √3/2 એટલે π/3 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 થ્રુ π/3 2π/3 છે એ સેકન્ડ ક્વોડ્રન્ટમાં આવે અને π/3 આગળ વેલ્યુ -1/2 થાય. ડાયરેક્ટ ખબર પડી જાય હવે તો ગુજકેટમાં. તો ના ખબર પડે તો 2π/3 એટલે π-π/3 cos π-θ સેકન્ડ ક્વોડ્રન્ટમાં નેગેટિવ હોય, ફંક્શન ચેન્જ ના થાય, પાઈ છે એટલે cos એઝ ઇટ ઇઝ અને π/3 cos π/3 1/2 ના આગળ માઇનસ. રેડી. નેક્સ્ટ cos ઇન્વર્સ A પ્લસ cos ઇન્વર્સ B પ્લસ cos ઇન્વર્સ C ઇઝ ઇક્વલ ટુ પાઈ. then a square plus b square plus c square is equal to blanks. 3 cos ઇન્વર્સનું એડિશન પાઈ આપી દીધું છે. a square b square c square ફાઇન્ડ આઉટ કરવાના છે. abc બિલોંગ્સ ટુ -1 to 1. રેડી. ચલો એટલે કોસ હવે શું કરવાનું, અહીંયા આ ટાઈપના સમ છે આપણા ટેક્સ્ટબુકમાં નથી, પણ આમાં થોડુંક નોલેજ અહીંયા એપ્લાય કરવાની છે. આપણી જે માઇન્ડમાં જે આપણે થિયરી શીખા છીએ રેડી, એ માઇન્ડની અંદર સ્ટોર કરેલી હોય ને એમાંથી લઈ આવવાની છે, થોડીક મહેનત કરવાની છે. એટલે જો ઇન્વર્સ છે ને ઓલવેઝ કોઈ પણ ઇન્વર્સ હોય, સાઇન ઇન્વર્સ, કોસ ઇન્વર્સ, ટેન ઇન્વર્સ, કોટ ઇન્વર્સ, સેક ઇન્વર્સ, રેડી, કોસેક ઇન્વર્સ, એ બધા થીટા હોય, એંગલ આપે ઇન્વર્સનો આન્સર. એટલે 1 થીટા, સેકન્ડ થીટા, થર્ડ થીટા, રેડી, એટલે આ બધા થીટા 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 લઈ લેવાના. એટલે એકને આલ્ફા કીધું, રેડી, એટલે એકને આ લોકોએ શું કીધું, આલ્ફા, એટલે આને આપણે આલ્ફા કહીએ, અને બીટા કહીએ, અને ગેમા કહીએ. રેડી, એટલે આલ્ફા પ્લસ બીટા પ્લસ ગેમા ઇઝ ઇક્વલ ટુ પાઈ થઈ ગયું. ઓકે, એટલે કોસ આલ્ફાની કિંમત શું થશે, એ, કોસ બીટા ઇઝ ઇક્વલ ટુ બી, કોસ ગેમા ઇઝ ઇક્વલ ટુ સી. અહીં કોટ નહીં, કોસ. ઓકે, આલ્ફા પ્લસ બીટા પ્લસ ગેમા ઇઝ ઇક્વલ ટુ પાઈ. ઓકે, 3 આલ્ફા બીટા ગેમા, એટલે આલ્ફા બીટા ગેમા 3 થીટા હોય, ડિફરન્ટ થીટા, એનો સમવાળી કોઈ ફોર્મ્યુલા નથી. સાઇન આલ્ફા પ્લસ બીટા છે, કોસ આલ્ફા પ્લસ બીટા, ટેન આલ્ફા પ્લસ બીટા, આલ્ફા માઇનસ બીટા, પણ આલ્ફા પ્લસ બીટા પ્લસ ગેમા એ ટાઈપની ફોર્મ્યુલા આપણે ટેક્સ્ટબુકમાં આવી નથી. એટલે શું કરવાનું, કોઈ પણ એકને ઓલી સાઈડ લઈ જવાનું. એટલે અહીંયા ગેમા છે ને એને રાઈટ સાઈડ લઈ ગયા, એટલે આલ્ફા પ્લસ બીટા ઇઝ ઇક્વલ ટુ આ સાઈડ 2 થઈ ગયા થીટા અને આ સાઈડ 2 થીટા થઈ ગયા. ઓકે, ચલો કોસ એપ્લાય કરીએ, એટલે કોસ આલ્ફા પ્લસ બીટા, કોસ એપ્લાય કર્યો બોથ સાઈડ, એટલે કોસ આલ્ફા પ્લસ બીટા, કોસ આલ્ફા પાઈ માઇનસ ગેમા. કોસ આલ્ફા પ્લસ બીટાની ફોર્મ્યુલા કોસ આલ્ફા કોસ બીટા માઇનસ સાઇન આલ્ફા સાઇન બીટા, કોસ પાઈ માઇનસ ગેમા ઇઝ ઇક્વલ ટુ માઇનસ કોસ ગેમા થશે. કોસ આલ્ફાની વેલ્યુ એ, કોસ બીટા છે એની વેલ્યુ બી, સાઇન આલ્ફા સાઇન બીટાની વેલ્યુ નથી, એટલે સાઇનને અને કોસને કેમાં ફેરવશું, સાઇન આલ્ફા ઇઝ ઇક્વલ ટુ √1 માઇનસ કોસ સ્ક્વેર આલ્ફા અને સાઇન બીટા ઇઝ ઇક્વલ ટુ √1 માઇનસ કોસ સ્ક્વેર બીટા. આ ફોર્મ્યુલા 10 સ્ટાન્ડર્ડમાં ટ્રિગોનોમેટ્રીમાં સ્ટાન્ડર્ડ નંબર 10th છે એમાં આવી ગયું છે. ઓકે, અને આ સાઈડ આવશે કોસ ગેમા છે એની વેલ્યુ આપણે સી પુટ કરી દઈએ. ઓકે, અહીંયા સુધી થઈ ગયું. એવી એઝ ઇટ ઇઝ સી આ સાઈડ આવશે એટલે પ્લસ થઈ જશે. એટલે આપણે a સ્ક્વેર બી સ્ક્વેર સી સ્ક્વેરનું એડિશન જોઈએ છે, એટલે સ્ક્વેરમાં આપણે ટ્રાન્સફર થઈ ગયા. સી આ સાઈડ આવ્યું, √ અહીંયા કોસ આલ્ફા છે ત્યાં એ આવશે એટલે a સ્ક્વેર, કોસ બીટા છે અહીંયા બી એટલે બી સ્ક્વેર થઈ જશે. રેડી. ઓકે, અહીંયા સ્ક્વેર રૂટ છે કેન્સલ કરવું હોય તો ટેકિંગ બોથ સાઈડ સ્ક્વેર, એટલે અહીંયા a પ્લસ સી હોલ સ્ક્વેર, અને અહીંયા શું થશે, સ્ક્વેર રૂટ કેન્સલ થઈ જશે અને મલ્ટિપ્લિકેશન કરશો અહીંયા તમે અંદર. રેડી, એટલે 1 ઇન્ટુ 1 1 1 ઇન્ટુ માઇનસ બી સ્ક્વેર માઇનસ a સ્ક્વેર ઇન્ટુ 1 માઇનસ a સ્ક્વેર માઇનસ માઇનસ પ્લસ a સ્ક્વેર બી સ્ક્વેર થઈ જશે. રેડી. ઓકે, અને સ્ક્વેર કરશો એટલે a સ્ક્વેર બી સ્ક્વેર પ્લસ 2abc પ્લસ c સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ 1 માઇનસ a સ્ક્વેર બી સ્ક્વેર થઈ જશે. રેડી, એટલે બોથ સાઈડ a સ્ક્વેર બી સ્ક્વેર કટ થઈ જશે. હવે જો આપણે a સ્ક્વેર પ્લસ બી સ્ક્વેર પ્લસ c સ્ક્વેર જોઈએ છે, એટલે માઇનસ a સ્ક્વેર આ સાઈડ આવશે એટલે પ્લસ થઈ જશે, બી સ્ક્વેર માઇનસ આવશે આ બાજુ પ્લસ થઈ જશે. 1 છે એ સાઈડ રહેશે ને 2abc છે ને ઓલી સાઈડ લઈ જશે એટલે માઇનસ 2abc આવું આવશે. રેડી, એટલે થોડોક ડિફિકલ્ટ સમ છે પણ MCQ માટે સારો. નેક્સ્ટ, cot inverse x minus cot inverse y is equal to 0 and cos inverse x plus cos inverse y is equal to π/2. Cot inverse x minus cot inverse y is equal to 0 and cos inverse x plus cos inverse y is equal to π/2. Ready? Then find x plus y.
કોટ ઇનવર્સ એક્સ પ્લસ કોટ ઇનવર્સ માઇનસ કોટ ઇનવર્સ વાય ઇઝ ઇક્વલ ટુ 0 એટલે આ સાઈડ આવશે એટલે પોઝિટિવ થઈ જશે એટલે કોટ ઇનવર્સ કેન્સલ એક્સ ઇઝ ઇક્વલ ટુ વાય. આ જે ફોર્મ્યુલા છે આપણી પાસે કોસ ઇનવર્સ એક્સ પ્લસ કોસ ઇનવર્સ વાય ઇઝ ઇક્વલ ટુ π/2 ત્યાં એક વાય છે એની વેલ્યુ આપણે એક્સ પુટ કરીએ એટલે વાય છે અહીંયા એક્સ પુટ કરીએ એટલે કોસ ઇનવર્સ એક્સ પ્લસ કોસ ઇનવર્સ એક્સ એટલે 2 ટાઈમ્સ કોસ ઇનવર્સ એક્સ ઇઝ ઇક્વલ ટુ π/2. રેડી? ઓકે. 2 આ સાઈડ અહીં નીચે આવશે એટલે π/4 cos π/4 cos π/4 1/√2 the value of x is equal to 1/√2 then y also 1/√2 then sum of x plus y is 1/√2 plus 1/√2 √2. Ready? Next 91 cot inverse under root sin alpha minus tan inverse under root sin alpha is equal to x then find sin alpha. Ready? પહેલા ઓપ્શન ચેક કરો A and C sin alpha cos alpha, B ને C B ને D ઓપ્શન cos alpha sin alpha. એ જો A ને C છે ને A અને C ઓપ્શન A and C સાઇનના ફોર્મમાં A અને D સોરી અને BC છે એ કોસના ફોર્મમાં છે એટલે કે સાઇન ને કોસ બેમાંથી એક ફોર્મમાં તમારે ટ્રાન્સફર થવાનું છે. રેડી? ઓકે. Here cot inverse sin alpha under root sin alpha minus tan inverse under root sin alpha is equal to x એટલે આપણે sin alpha છે એને એડ બનાવવાનું છે એટલે અહીંયા sin tan inverse છે અહીંયા આપણે cot inverse ને tan inverse માં કન્વર્ટ કરવું હોય તો π/2 minus tan inverse under root sin alpha as it is અને આ સાઈડ tan inverse under root sin alpha is equal to x. અહીંયા શું થયું tan inverse under root sin alpha માઇનસ ને અહીંયા માઇનસ tan inverse under root sin alpha 2 ટાઈમ્સ થઈ ગયું 2 ટાઈમ્સ tan inverse under root sin alpha x આ સાઈડ આવશે એટલે માઇનસ થઈ જશે એટલે π/2 minus x 2 થી ડિવાઈડ કરીએ એટલે π/4 minus x/2 is equal to tan inverse root of sin x. રેડી? tan inverse છે આ સાઈડ આવશે એટલે 10 π/4 minus x/2 is equal to root of sin alpha. sin alpha આપણે ફાઇન્ડ આઉટ કરવાનું છે એટલે ટેકિંગ બોથ સાઈડ સ્ક્વેર હિયર sin alpha and અહીંયા 10 square π/4 minus x/2. રેડી? ઓકે. આપણી ફોર્મ્યુલા છે 1 minus cos x is equal to 2 sin square x/2 and 1 plus cos x is equal to 2 cos square x/2. આ બેને ડિવાઈડ કરો ને એટલે 2 કટ થઈ જાય sin square upon cos square એટલે tan square 1 minus cos upon 1 plus cos એટલે tan square x/2 છે ને એની વેલ્યુ શું થાય 1 minus cos x upon 1 plus cos x એટલે tan square x/2 is equal to 1 minus cos x upon 1 plus cos x થશે. રેડી? તો અહીંયા x/2 છે તેમાંથી x થઈ જશે ડબલ અહીંયા π/4 minus x/2 છે ને એ આપણા x/2 છે એમાંથી 1 minus cos upon 1 plus cos 1 minus cos upon 1 plus cos એટલે 1 minus cos upon 1 plus cos x/2 છે એમાંથી x થઈ જાય એટલે π/4 minus x/2 એને મલ્ટીપ્લાય બાય 2 કરવાના એટલે π/4 છે એમાંથી π/2 x/2 છે ત્યાં x થઈ જશે મલ્ટીપ્લાય બાય 2 થશે. રેડી? એટલે આ ટાઈપની ફોર્મ્યુલા છે. રેડી? નેક્સ્ટ 1 minus cos upon 1 plus cos cos π/2 minus x sin x ને cos π/2 minus x sin x એટલે અહીં sin x આવી ગયું એટલે sin alpha ની વેલ્યુ શું થઈ ગઈ 1 minus sin upon 1 plus sin. ઓકે. નેક્સ્ટ 92 for a triangle ABC angle A is equal to tan inverse root 3 angle B is equal to tan inverse 2 tan inverse 3 tan inverse 2 then find angle C. Okay, in any triangle ABC the sum of angle A plus B plus C is always pi. Here A is equal to tan inverse 2, B is equal to tan inverse A is equal to tan ઓકે એમાં નો પ્રોબ્લેમ A કે B કોઈ પણ આપેલા હોય અહીંયા 3 અહીંયા 2 છે ઓકે એટલે tan inverse 2 plus tan inverse 3 A B ની વેલ્યુ પુટ કરી દીધી C as it is equal to pi tan inverse 2 plus tan inverse 3 એડિશન કરો ને ત્યારે આ ટાઈપની કન્ડિશન વાળી 3 ફોર્મ્યુલા હતી એડિશન ઓફ tan
tan inverse x plus tan inverse y is equal to tan inverse x plus y upon 1 minus xy. If xy is less than 1 તો સિમ્પલી એડિશન xy is greater than 1 આવે ને તો પાઈ એડ કરવાના, પાઈ પ્લસ ટેન ઇન્વર્સ થશે અને xy is equal to 1 then પાઈ બાય 2. ઓકે, આ ટાઈપનું થશે. અહીંયા શું થશે 2 into 3 6 greater than 1 એટલે પાઈ પ્લસ ટેન ઇન્વર્સ વાળું થશે ફોર્મ્યુલા. 2 plus 3 5 ને 1 minus 5 કટ -1 થશે પ્લસ c is equal to 0 એટલે ટેન ઇન્વર્સ -1 આ સાઈડ આવશે એટલે ટેન ઇન્વર્સ 1 થઈ જશે. ટેન ઇન્વર્સ 1 પાઈ બાય 4 એટલે એંગલ સી જેની વેલ્યુ પાઈ બાય 4 આવી જશે. નેક્સ્ટ કોસ ઇન્વર્સ પ્લસ સાઇન ઇન્વર્સ પ્લસ સાઇન ઇન્વર્સ આ બધાનું એડિશન કરવાનું છે. તો એડિશન ઓનલી ટેન ઇન્વર્સમાં પોસિબલ છે એટલે આ બધાને ટ્રાયેંગલ બનાવી લેવાના. આનો ફર્સ્ટ કોસ ઇન્વર્સ આ ફોર્મ્યુલા નથી યુઝ કરવાની, ડાયરેક્ટલી છે આ ફોર્મ આવી જશે ટ્રાયેંગલમાં. કોસ છે એટલે કોસનો ટ્રાયેંગલ બનાવો એટલે શું થાય એડજસન્ટ સાઈડ અપોન હાઇપોટેન્યુઅસ એટલે 3 4 5 ટ્રાયેંગલ બને. એટલે આમાં ટેનની વેલ્યુ 3/4 આવશે ડાયરેક્ટલી 3/4. સાઇન ઇન્વર્સ 8/17 છે એટલે એનો ટ્રાયેંગલ બનાવો એટલે 8 એટલે ઓપોઝિટ સાઈડ અપોન 17 થશે. હા એટલે 8/17 એટલે અહીંયા આવશે 15. 17 સ્ક્વેર માઇનસ 8 કરશો એટલે 15 થશે. અને અહીંયા 66/85 છે એનો ટ્રાયેંગલ બનાવી નાખવાનું. અહીંયા 66 ને અહીંયા 85નો સ્ક્વેર માઇનસ 65 સ્ક્વેર કરશો એટલે 77 આવશે અહીંયા. ઓકે, એટલે 3/4 8/15 અને 36/77 એટલે ડાયરેક્ટ આવી ગયું 3 ટેન ઇન્વર્સ. પછી એનો સમ કરવાનો એટલે ફર્સ્ટ ટુનું એડિશન થઈ જશે, લાસ્ટ એઝ ઇટ ઇઝ રહેશે. ફર્સ્ટ ટુનું એડિશન 77/36 અને રિમેનિંગ 36/77 આ ટેન ઇન્વર્સ છે. અહીંયા કોટ ઇન્વર્સમાં કન્વર્ટ કરી નાખ્યું આ લોકોએ ટેન ઇન્વર્સમાંથી કોટ ઇન્વર્સ એટલે 77/36 બેમાં વેલ્યુ સેમ હોય ટેન ઇન્વર્સ પ્લસ કોટ ઇન્વર્સનો સમ પાઈ બાય 2 થાય ડાયરેક્ટલી થઈ જાય. અને ચેન્જ ના કર્યું હોત ને પ્લસ અહીંયા આમ રાખ્યું ટેન ઇન્વર્સ 36/77 તો 2 ટેન ઇન્વર્સનું એડિશન કરો ને ત્યારે બેનું x ઇન્ટુ વાય કરવું પડે. x ઇન્ટુ વાય કરો એટલે ઇક્વલ ટુ 1 આવશે. ઇક્વલ ટુ 1 થાય ડાયરેક્ટલી પાઈ બાય 2 થઈ જશે. નેક્સ્ટ સાઇન સ્ક્વેર 2 કોસ ઇન્વર્સ 4/5 ઇઝ ઇક્વલ ટુ બ્લેન્ક. રેડી? સાઇન સ્ક્વેર 2 કોસ ઇન્વર્સ 4/5 છે. રેડી? એટલે અહીં સાઇન છે અહીંયા કોસ છે એટલે અહીંયા આપણે ચેન્જ કરવા પડે અને ઇન્વર્સ છે ને અહીંયા થીટા આપણે એઝ્યુમ કરી લઈએ. એટલે કોસ ઇન્વર્સ 4/5 ઇઝ ઇક્વલ ટુ થીટા, then cos theta is equal to 4/5. Find sin theta. Sin theta is equal to √1 minus cos square theta. Simply formula. Cos theta ની વેલ્યુ 4/5 પૂર કરશો સ્ક્વેર કરશો એટલે શું થાય 16/25. 25 અહીંયા મલ્ટીપ્લાય કરશે 16 એમાંથી સબટ્રેક્ટ થાય એટલે 9/25. 9/25નું સ્ક્વેર રૂટ લેશો એટલે 3/5 સાઇન થીટાની વેલ્યુ ફાઇન્ડ થઈ ગઈ. રેડી? ઓકે, તો સાઇન સ્ક્વેર 2 કોસ ઇન્વર્સ 4/5 છે અહીંયા થીટા પુટ કરો એટલે સાઇન સ્ક્વેર 2 થીટા, સાઇન સ્ક્વેર 2 થીટા. આ સ્ક્વેર ઘણીક વાર ભૂલી જશો એટલે સાઇન 2 થીટાની ફોર્મ્યુલા 2 સાઇન થીટા ઇન્ટુ કોસ થીટા. બિકોઝ ઓફ સાઇન થીટા અને કોસ થીટાની વેલ્યુ આપણી પાસે છે. સાઇન થીટાની વેલ્યુ આપણે ફાઇન્ડ આઉટ કરી 3/5, કોસ થીટાની વેલ્યુ 4/5. રેડી? 2 into 3 6 into 4 24/5 into 5 25 એનો સ્ક્વેર કરશો એટલે 576/625. એડિશન ઓફ 2 ટેન ઇન્વર્સ. રેડી? એટલે સમ કરી નાખવાનો આ બે ટેન ઇન્વર્સનો સમ કરશો એટલે એક ટેન ઇન્વર્સ 2/7 આવશે. ઓપ્શનમાં જુઓ સાઇન ઇન્વર્સ છે, ટેન ઇન્વર્સ છે 2 અને એક પાઈ બાય 4 છે. પણ આપણો આન્સર શું આવ્યો 2/9. આમાં 2/9 નથી 9/2 છે એટલે એ તો ઓપ્શન ના ચાલે, આ ના ચાલે. એટલે ઓપ્શન તમારી પાસે આઈ નથી પાઈ બાય 4 તો 1 ટેન ઇન્વર્સ 1 આવે તો પાઈ બાય 4 છે એટલે કાંઈ કેન્સલ કાંઈ તમે ચેન્જીસ ના કરો તો ડાયરેક્ટ આન્સર એ છે એ ખબર પડી જશે. કે ટેન ઇન્વર્સ 2/9 ઓપ્શનમાં નથી એટલે ટેન ઇન્વર્સ 9/2 એનું રેસિપ્રોકલ થાય, ના ચાલે. કોટ ઇન્વર્સ આપ્યું તો ચાલે. પછી 2/9 આવ્યું છે એટલે 7/13 તો ના ચાલે અને પાઈ બાય 4 આવે તો ટેન ઇન્વર્સ 1 આવવું જોઈએ એટલે ડાયરેક્ટલી એ આન્સર થઈ જશે. નકર તમારે આને ચેન્જ કરવું પડે. માનો કે બધા સાઇન ઇન્વર્સ કે કોસ ઇન્વર્સમાં આપ્યા હોય તો તમારે શું કરવું પડે અહીંયાથી તમારે ટ્રાયેંગલ બનાવવો પડે.
આ 2/9 2/9 કર્યા એટલે શું થાય? 9નો સ્ક્વેર કરો એટલે 81 પ્લસ 4 એટલે 85 એટલે √85 થશે. રેડી? એટલે સાઇન ઇન્વર્સમાં આપણે આન્સર આપ્યો ને સાઇન ઇન્વર્સમાં, તો સાઇન ઇન્વર્સ ઇઝ ઇક્વલ ટુ શું થાય? 2/√85 ઇઝ ઇક્વલ ટુ સાઇન ઇન્વર્સ. આવી ગયો આન્સર. પણ અહીંયા વિધાઉટ સોલ્યુશન ડાયરેક્ટલી કહી શકો છો. નેક્સ્ટ 96 2 ટાઈમ tan ઇન્વર્સ 2x ને પ્લસ 2 cot ઇન્વર્સ x પ્લસ 4 ઇઝ ઇક્વલ ટુ 5. ધેન ફાઇન્ડ x. ઓકે, tan ઇન્વર્સ અહીંયા 2 છે ને કોમન નીકળી જશે. કોમન નીકળીને રાઈટ સાઈડ મોકલશો એટલે અહીં π/2 થઈ જશે. ઓકે, tan ઇન્વર્સ x પ્લસ cot ઇન્વર્સ x ઇઝ ઇક્વલ ટુ π/2 આ ફોર્મ્યુલા છે. tan ઇન્વર્સ થીટા પ્લસ cos ઇન્વર્સ થીટા ઇઝ ઇક્વલ ટુ π/2 વેન થીટા સેમ હોય ત્યારે. અહીં tan ઇન્વર્સના cot ઇન્વર્સનું એડિશન π/2 થાય ને એટલે 2x ને x પ્લસ 4 ઇક્વલ થાય. એટલે 2x ઇઝ ઇક્વલ ટુ x પ્લસ 4 એટલે કેન્સલ થઈ જશે. એની કોઈ રિક્વાયરમેન્ટ નથી આ સ્ટેપની. ડાયરેક્ટલી આ ફોર્મ્યુલા યુઝ કરવાની. x આ સાઈડ આવશે એટલે x કટ x ઇઝ ઇક્વલ ટુ 4. ઓકે, 97 3 tan ઇન્વર્સ a. 3 tan ઇન્વર્સ એટલે જે ઇન્વર્સ ઓલવેઝ થીટા હોય એટલે આ થીટા એટલે 3 અને થીટા ને ઇન્વર્સ જુઓ ફંક્શન કયું છે? tan ઇન્વર્સ એટલે 3 tan થીટાની ફોર્મ્યુલા થાય. tan 3 થીટા વાળી. tan 3 થીટા છે એની ફોર્મ્યુલા આ ટાઈપની હતી. 3 tan થીટા માઇનસ tan ક્યુબ થીટા અપોન 1 માઇનસ 3 tan સ્ક્વેર થીટા. 31 માઇનસ 13 31 માઇનસ 13 એટલે ડી ઓપ્શન છે. 3 tan થીટા અપોન 3 tan થીટા માઇનસ 10 ક્યુબ થીટા અપોન 1 માઇનસ 10 સ્ક્વેર થીટા. એટલે સોલ્યુશનની કોઈ રિક્વાયરમેન્ટ નથી. ડાયરેક્ટ tan 3 થીટાની ફોર્મ્યુલા આવડતી હોય તો આ MCQ થઈ જશે. 98 tan ઇન્વર્સ 1/7 છે. સાઇન ઇન્વર્સ 3/5 છે. એને ટ્રાયેંગલ બનાવશો એટલે અહીંયા 3 આવે, અહીંયા 5 આવે, અહીંયા 4 આવશે. રેડી? રિમેનિંગ એટલે 3/4 10માં ફરી ગયું અને 1/7 આ બેનું એડિશન કરી નાખવાનું. રેડી? એટલે એ π/4 આવશે. એ તમને આવડે છે. 99 cot સ્ક્વેર 1/2 cos ઇન્વર્સ 2/3 એટલે આ છે એ થીટા થઈ જશે. એને આપણે થીટા એઝ્યુમ કરી લઈએ. એટલે cos ઇન્વર્સ 2/3 ઇઝ ઇક્વલ ટુ થીટા. ધેન cos થીટાની વેલ્યુ 2/3 એટલે cot સ્ક્વેર 1/2 થીટા એટલે θ/2 થયા. રેડી? cot સ્ક્વેર θ/2 છે ને આપણે ફોર્મ્યુલા હમણાં જોઈ હતી. tan સ્ક્વેર x/2 હોય તો આ ટાઈપનું હતું. 1 માઇનસ cos x અપોન 1 પ્લસ cos x તો tan સ્ક્વેર x/2. પણ cot સ્ક્વેર એટલે આનું રેસિપ્રોકલ. cot સ્ક્વેર x/2 તો 1 પ્લસ અપોન 1 માઇનસ cos 1 પ્લસ cos અપોન 1 માઇનસ cos. અહીં x/2 છે તો x થઈ ગયું. અહીં θ/2 છે તો થીટા થઈ જશે. રેડી? cos થીટાની વેલ્યુ 2/3. અહીંયા 2/3 પુટ કરો, અહીંયા 2/3 પુટ કરો. સિમ્પ્લિફિકેશન કરશો એટલે આન્સર 5 આવી જશે. 100 સાઇન ઇન્વર્સ √5/3 માઇનસ cos ઇન્વર્સ √5/3 માઇનસ 2 tan ઇન્વર્સ 1. ઓકે, આમાં જો વેલ્યુ સેમ છે, ખાલી પોઝિટિવ નેગેટિવ છે એટલો ડિફરન્સ છે. રેડી? એટલે શું થશે? અહીંથી માઇનસ 12 લેશો એટલે cos છે એટલે પાઈ માઇનસ થશે. પાઈ માઇનસ cos ઇન્વર્સ √5/3 પોઝિટિવ. tan ઇન્વર્સ 1 એટલે π/4. ફર્સ્ટ ટર્મ એઝ ઇટ ઇઝ. માઇનસ એપ્લાય કરશો એટલે માઇનસ પાઈ અહીંયા લખ્યા છે. આ માઇનસ માઇનસ પ્લસ cos ઇન્વર્સ √5/3 સાઇન ઇન્વર્સ x પ્લસ cos ઇન્વર્સ x એની વેલ્યુ થાય π/2. સેમ થીટા એંગલ હોય એટલે. રેડી? એટલે માઇનસ પાઈ એન્ડ π/2 એઝ ઇટ ઇઝ. π/2 પાઈ અને માઇનસ પાઈ કેન્સલ થઈ ગયું 0. 2 સાઇન ઇન્વર્સ પ્લસ cos ઇન્વર્સ. એડિશન ઓલવેઝ tan ઇન્વર્સમાં થશે. આવા MCQ હવે કરાવવાની જરૂર નથી. અને tan ઇન્વર્સમાં કન્વર્ટ કરવાનું અને tan ઇન્વર્સમાં કન્વર્ટ કરી નાખવાનું. પછી એડિશન કરી નાખવાનું થશે. ટ્રાયેંગલ બનાવીને. રેડી? અમે ટ્રાયેંગલ બનાવીએ છીએ એ રીતના ટ્રાયેંગલ બનાવવાનું. આ મેથડનો યુઝ કરવાનો નથી. 102 sec સ્ક્વેર tan ઇન્વર્સ 3 પ્લસ cos x સ્ક્વેર cot ઇન્વર્સ 2. રેડી? ઓકે, અહીંયા sec છે ને અહીંયા tan છે એટલે sec છે ને એને હું tanમાં કન્વર્ટ કરીશ અને cos x છે એને cotમાં કન્વર્ટ કરશું આપણે. રેડી?
અને સેક સ્ક્વેર ટેન ઇન્વર્સ 3 પ્લસ કોસેક સ્ક્વેર કોટ ઇન્વર્સ 2 છે. 1 પ્લસ ટેન સ્ક્વેર થીટા ઇઝ ઇક્વલ ટુ સેક સ્ક્વેર થીટા અને 1 પ્લસ કોટ સ્ક્વેર થીટા ઇઝ ઇક્વલ ટુ કોસેક સ્ક્વેર થીટા. એટલે સેક સ્ક્વેર થીટા ઇઝ ઇક્વલ ટુ 1 પ્લસ ટેન સ્ક્વેર, એટલે સ્ક્વેર છે ને અહીંયા નહીં પણ ઉપર લખવાનો. એ તમને એક મિનિટ, ઇન્વર્સમાં એક પ્રોબ્લેમ થાય છે. સપોઝ સાઇન ઇન્વર્સ છે એક્સ છે, તો શું કરે ઘણા લોકો, તો કે 1 ટાઈમ સાઇન ઇન્વર્સ કેન્સલ, એટલે એક સાઇન અહીંયા રહેશે અને અહીંયાથી એક્સ રહે, તો સાઇન એક્સ લખે છે, પણ આ રોંગ છે. શું કરવાનું, સાઇન સ્ક્વેર વાળું ફંક્શન આવે ને ત્યારે સ્ક્વેર છે ને અહીંયા ઉપર કરવાનું, કારણ કે સાઇન સ્ક્વેર થીટા એ ઓરિજિનલી આ છે સાઇન થીટા હોલ સ્ક્વેર. એટલે સાઇન સ્ક્વેર છે એની બદલે સ્ક્વેર અહીંયા કરવાનો અને સાઇન ઇન્વર્સ એક્સ કરી નાખવાનો. રેડી? એટલે અહીંયા શું થશે, 1 પ્લસ 10 અહીંયા સ્ક્વેર આવે ને અહીંયા નહીં લખતા પણ અહીંયા લખ્યું છે. રેડી? ઓકે. અને કોસેક સ્ક્વેર થીટા ઇઝ ઇક્વલ ટુ 1 પ્લસ કોટ સ્ક્વેર, પણ સ્ક્વેર અહીંયા છે બેમાં, 10 ઇન્વર્સ કેન્સલ થઈ જાય, એટલે અહીંયા 3 સ્ક્વેર, આ 3 સ્ક્વેર, કોટ ઇન્વર્સ કેન્સલ, 2 સ્ક્વેર એટલે 2 સ્ક્વેર, 1 3 સ્ક્વેર 9, 1 2 સ્ક્વેર 4, એટલે 15 આન્સર આવશે. રેડી? નેક્સ્ટ, સાઇન ઇન્વર્સ કોસ 7 π/6. 7 π/6 છે ને ત્યાં શું થશે, પાઈ પ્લસ π/6 કરવાના. સાઇન ઇન્વર્સ કોસ પાઈ પ્લસ π/6. રેડી? કોસ પાઈ પ્લસ π/6 થર્ડ ક્વોડ્રન્ટ, પાઈ અહીંયા હોય પ્લસ π/6 એટલે પાઈ પ્લસ π/6 થશે. થર્ડ ક્વોડ્રન્ટમાં કોસ નેગેટિવ હોય એટલે નેગેટિવ, પાઈ છે એટલે ફંક્શન ચેન્જ ન થાય, કોસ એઝ ઇટ ઇઝ એટલે π/6. સાઇન ઇન્વર્સ માઇનસ કોસ π/6, કોસ π/6 છે એની વેલ્યુ √3/2 થાય, સાઇન ઇન્વર્સમાંથી -12 આવી જશે, સાઇનની વેલ્યુ √3/2 ક્યારે થાય, π/3 આગળના માઇનસ હતા એટલે -π/3. નેક્સ્ટ 104, તો રેન્જ ઓફ સાઇન ઇન્વર્સ, the range of sine inverse એટલે output of sine inverse means input of sine, restricted input એટલે -π/2 to π/2. રેડી? ઓકે, ચલો અહીંયા સુધી આપણે રાખીએ છીએ 104 સુધી. નેક્સ્ટ 105થી સ્ટાર્ટ કરશું. ઓકે, એટલે આ ચેનલ છે એને તમારે સબસ્ક્રાઈબ કરવાની છે અને નોટિફિકેશન માટે બેલ બટન છે પ્રેસ કરી દેવાનું છે, જેથી કરીને ન્યૂ વિડીયોઝ અપલોડ થાય એટલે તમને ડાયરેક્ટ નોટિફિકેશન મળી જાય અને તમે આ શેર પણ કરી શકશો. ઓકે, વિડીયો તમારો. ઓકે, થેન્ક યુ.